હલો બાપા બોલો. બાપા ભાઈ બાપા તારે સુખ શાંતિ થઈ જાય બધા. અગરબત્તી કાયક દીવો કરો ને મિનિટમાં ઉતરી જાય તો જ માનજો કે ગાત્રાને સગાડીને બેહાર્યો છે. હા બાપા હા સુરવીર હા. મારી માની જરૂર ન પડવા દો. હા બાપા એ વલગાડ તો આમ તો આમ હામો લાવીને તો હાલતું થઈ જાય રાડું લાગતું માજે કા ઝીલું બેઠો તો ને. બોલો બોલો બાપા બોલો. દેખાય એવું કશું મોરું. ભલો ભલો કાર ફેરો ભલો. એ દુનિયા દીવાની તારી મોટી રાજધાની કાળ ભેરવ તારી દુનિયા દીવા
झोली खाली है पूजन वाले बेड़ा पार कर दे हो सामने खड़ा हूँ સારી સીટે આવી ગયેલી છે. અમારી સામે તો હું લઈ રહ્યો છું. હા મણી હા મખેશ ભાઈ ભાઈ આય પુણ્ય મામા બોલો બોલો ના કાંઠે બેઠો. આવો મામા આવો પુનિયો ન બારી મારો પુનિયો ન બારી દો એ મોરબી મારો પુનિયો મોરબી મારો પુનિયામાં બધા ઘણા રૂપિયા આપ્યા છે ભાઈઓ બહેનો કોઈને પિસ્તોલના નામના 50 રૂપિયા 100 રૂપિયા 200 રૂપિયા 500 રૂપિયા પુનિયા મામા ખીજડા વાળા મામાનું સ્વરૂપ છે મછોનો આગેવાન કોઈ માનતા હોય તો મામાને વધાવી દેજો જો ડબલ નો દી 3.5 દીમાં તો મારો પુનિયો મામો ને બાપે લેવું કરાવે મામો લેવું કરાવે જો પુનિયો નો તારી મામો લેવું કરાવે જો
પ્રસાદ છે હા હા ભાઈ પગે લાગી લીધી તારે સુખ શાંતિ લેવી હોય તો બા હા મામા હા તો કાળ ભેરવની છે બા તમે ચોંટી ગયા છો એ બા. મારી સાથે મોટી બડી કરતે પપ્પા આ સાડી ને તારી હા એને હિસાબે હા આ પૂનાભાઈ ના 100 રૂપિયા મામા ને 20 મામા સરકારના નામ ઉપર કુનિયા મામાના નામ ઉપર 51 રૂપિયા આપે છે બીજા બેન 101 રૂપિયા આપે છે માતાજી જાજુ આપે મારો મોજીલો મામો જાજુ આપે હું ધીરુભાઈ વાઘાણા ક્યાંથી લઈ આવું મામા ક્યાંથી લઈ આવું મુકુંદભાઈ ગોપાલભાઈ તરફથી ગોપાલ આઈસ્ક્રીમ વાળા તરફથી
જ માનજે કે પુણ્યો બોલ્યો તો બાપ. રાહો મામા રાહો. હા પુનિયા મામા સ્થાનમાં કરું મારા વીરતાની થાપના તેથી સ્થાનમાં કરી વિરાન વાસંગીની થાપના એ ઓલા જોડ ડુંગરમાન કર્યો તો વાસ વર્ષો બેઠમાં વિના રચી ચોર્યું અરે રે તેથી માલહાન તારા હરખે જદી ગીતડા મારો જાસો માયલો હતો આગેવાન બોલો ખેતલો બોલો ભલો બાપા ભલો આ બાપા તારા પાંચ મના નાગના ચડાવું રે મારો ખેતલ બારો રાજા મેવાડા કે મારી વાહે ધણી પણ હે મારા ભુવા એ બાનાધારી દુનિયાની માલિકો જેથી વહમે અને રસ્તાની માલિકો કોઈ વાંજો ભટકાઈ જાય કોઈ વરતીઓ આવી જાય અને મેવાડા ભરવાડના દીકરા માથે કોઈ લાંબી આંગળી કરે અને પોતાનો હિસાબ જેથી ન જાવ ને તો મેવાડા ભરવાડના કરભાગલાની ગાંડી ફોડી આવે બાપા મારી વાહે ધણી દુઃખ પડી જાય મેવાડા કે ખોડિયાલ જેવો ધણી મન હાભરી જાય જા મારા ભુવા જા તારા ચાલ્યાના બાવડા કોઈ મને ખોડિયાલ ને મેલવાનું વધાર ન હો
એ બાના તારી હરકત બધી હાથે બની જાઓ મારા બાના તારી ઓખા ધરવારી મન માં માંગલ હા ભરે ક્યાં ગઈ મારા દેહુર કાંકરિયાના નેહડા ને દેવ આપણા સમાજની માલિકો માતાજીના ભુવા હોય પુરુષ ભુવા હોય ચારણ સમાજમાં માતાજીની જે દીકરીઓ કહેવાય આયુ કહેવાય એના માથે ઓઢણું ઓઢ્યું હોય માતાજીનો મેળો જેથી ભરવાય માતાજીનો તરવેડો ભરાય તેથી એ દીકરીના શરીરની માલિકો માં મચ્છરાની મોંગલ આવે અને રૂવાના સમસમ બેઠા થઈ જાય બાબો બોલો મારી બોલો પોતાની માંગલ દેવ બોલો હો બાપ બોલો તમારા કોરિયાળી મારો વાસવ રાજી પોતાની માંગલ દેવ બોલો અને લાઈ મારી ખમો પર વાંજોનો બાપ અને જો વાહ મારી વાહ લાલો તરવી દો તો રાજી પોતાની માંગલ મતી દો બાપ રાજી મોતાના કાન ભાગલાની મોંગલ રાજી મોતાના વ્યવહાર ની માં મોંગલ ને હાલ ના કેવા દીકરાના ઝાલેલા બાવડા મન મોગલ ને કોઈ દી મેલવાનો વદાડનો હો પણ એ મારા ભુવા મારા મેવાડાનો 100 મહિનાનો છોકરો દુનિયાના શેડામાં જાય અંતરિયા જાય કોઈ વાંયથી ઘા કરવા દઉં તો મને ખોડિયાર ને કોઈ ઓળખે નહીં બાપ મને મોગલ ને કોઈ ઓળખે નહીં મને ગોરવિયાની વાળી મોગલ ને ઓળખે નહીં મને ભગુડા વાળી મોગલ ને ઓળખે નહીં મને ઓખા વાળી મોગલ ને ઓળખે નહીં બાપો ચારણ સમાજમાં એ દીકરીઓ ધૂળતી હોય માતાજીનો એમ કહેવાય છે મેળો જામ્યો હોય તરમેળો જામ્યો હોય અને તેથી શરીરની ભાન ન હોય માતાજીનો ભેડીઓ માથે રહી ગયો હોય તેથી માતાજીનો તરવેડો થતો પણ કેવો એમાં મોગલ ને તરવાડો યાદ મારી મોગલનો તરવેડો માંગલ દેવ ધરમપુર મેવાડાનું બોલો કોઈ મારી સામો લાય વાંધ્યો એટલે જો દુઃખ ભાગી નો નાખો તો માંગલ દેવ નહીં હો તો આ તો જો મારી મને ખબર મારી આ ભાગશાળી હોય એના ભાગ હોય ને તો અહીંયા આવી હતી આજ માતા બોલે ને પૂરું કરે મને રાવણ દેવને ભરોસો હોય પોતાની માંગલ બોલું હા મારી હા પાંજિયા કેરી બહાર બની જાઉં માંગલ હોવ હા મારી માંગલ બોલું બાપ બોલો બોલો એટલે તારું ગમે એવું કારણ હતો છે બે પી જાણો માંગલ દેવ નહીં બાપ હા રાજી મોતાની માતા હા મારો ગોરિયાળી વાસે હું રાજી મોતાની માંગલ બોલું બાપ અને મેવાડાનું તરફ છું કાપડે આવેલી માંગલ બોલો બોલો માડી ચારણ કેરી બાર મોગલ દેવ ને વિશે મોગલ દેવ ને વિશે
ખાતા કરું તો રાજી મોતાની માંગર બોલી તો હા મારી હા બાપા કોઈ આમાં દુખી હોય અરે પછા વરેલા હાકાળે બાંધ્યા હોય ને અને એક હાકલો કરું અને જો હાકલો ને ડેડીયું તળાવ રાજી મોતાની માંગર મટી જાવ હા મારી હા માંગલના મઢમાં હું સિકોતેર દેવું બોલો ચાલો. સિકોતેર બેઠે છું રાજુ પાસે હા હા તળાવ હા એ હોરા હવરી પુલિસ કી દાદ મે એ મારી ઉડની ગામે નામ કા એ યસે મારી સિકો વાસ રે એ મારી ઉડની ગામે નામ કા આ સિકોતેરમાં પાંચમી માતાજીનો આપણે રાહડો બોલવો જેને મોજ આવે માતાજીને પગે લાગી જાય કોઈ દુખી હોય અટાણે પગે લાગે અને હવારનો પોર થાય રાજા કાળની વેળા થાય રાખું બાપ અને જો મારી મેવાડાની સિકોતેર દુઃખને પી ન જાય ને તો ધરતી માથે માતા સિકોતેર દેવ નો કહેવાય બાબો કે આવો ને મારી માનવતી આવો ને મારી માનવતી સિકોતેર ભરો મને સપનામાં આવે રાજા મેનો ઘોર નીંદ રાનો આવે રે એક દુનિયા બોલો ગોહિલના મઠ મંદિરનો બેહનાર ધણી બોલો સાવરે સોનાનું રાજા પીગલું રે ઘડાવું રાજા એ તમે લડતા આવો રે વસંતી મારા રાજા રે મારા રાજા
કોહિલના તન ભાગળાનો ભણી મારા છોકરાના ચારી ખાની ચામુંડા અને તેથી એ ભુવા માથે વહમી વેળા પડે વિપત પડે વસ્તી માથે દુઃખ પડે અને તેથી માતાજીનો ભૂવો એટલું કે મારી પારકે પાથર લઈ ઊંડા કુવામાં નાખી ક્ષેત્રી ભાગડું બનતી નહીં હો મારી દેવી મારા એકો તેર પેઠીના વડવાએ કોકદી મારી તન જમાડી હો 121 રૂપિયા મંગાભાઈ મેવાડા ગોવાથી માલધારી મીઠા પરવારી માતાજીના નામ ઉપર ભગવતીને વધાવે છે મને જોગમાં જાજુ આપે ભરોડા ભરવાડ માતાજી દૂધ પુત્રને દીકરા આપે મારી પાર કે પાથર નહીં શેતરી તારા ભુવાને ભાગેડું બનીશ નહીં ક્યાં ગઈ મારો નોધારાનો યાદાર મારી વહુની વેળાનો મારી ચામુંડ ધણી કેવા મારો ભાંગ્યા માનવીનો ભેરું કારણ કોઈ ચોટીલા દર્શને જાય કોઈ કોટડાના કોઠે દર્શને જાય માતાજી સ્વયંભૂ નથી પ્રગટા રાજસ્થાનની માલિકો સોઢણમેરના ડુંગરે માતાજી પ્રાગટ્ય માતાજી સ્વયંભૂ પ્રગટા અસલ રૂપિયા રાજસ્થાન મારવાડની માલિકો સ્વયંભૂ માતાજીનું બેહણું છે આ તો આપણે પબ્લિક છે દુનિયા છે ગાડીઓ પ્રવાહ એટલે માનવા મળે કે આ માતાજી આપણે બેઠી કરની દેવું આ માતાજી આપવા આવ્યા છે ના ચોટીલાની માલિકો ખાચર ખુમાણ વાળા કાઠી દરબારની બેહારેલ માતાજી ચામુંડા છે અને કોટડાના કોઠે કારિયા ભીલનો બાપ જસાભીલે બેહારેલ ખાંડિયા ત્રિશુલે એ ચામુંડા બેઠી સ્વયંભૂ નથી માતાજીનો મઢ કહેવાય હે માતાજીનું દેવળ નો કહેવાય મંદિર નો કહેવાય માતાજીનો મઠ છે જેમ આપણા ઘરે મઠ હોય અને 12 મહિને માતાજીને જમાડી એમ મઠ છે પણ આપણે દુનિયા છે વિશ્વાસ સ્વયંભૂ માતાજી ક્યાં પ્રગટ્યા હતા રાજસ્થાનની માલિકો મારવાડ અને મારવાડની માલિકો કોઠણમેરના ડુંગરે માતાજીનું રૂપ કેવડું માતાજીનું અંગ કેવડું માતાજીના વાળ કેવડા માતાજીનું રૂપ કોઈથી જોવાય નહીં અને જોઈ જાય બળીને ભસમ થઈ જાય આ માં કહેવાય એ મારી હુતી માં ચામુંડા મારી હોઠણને તેની હોટલ દખાણ નાવો શિકાર કર્યા અને જાગી જાને જોગ પેલાની જોગણી ઓલા બેટડાઈએ મારી દેવારું દોરિયા તું જાગીએ મારી જવારા થાય એ ઓલી ધરતી સિલે નહીં મારી ચામુંડ તારો ભાર મારા ગોહિલના 71 પેઢીના વાદવાની જમાડે મિત્રો માતાજીના ભુવા ઠપકો ક્યારે માયરે બાજે ક્યારે કોઈ કુટુંબની માલિકો કોઈ સિરિયસ દીકરો મરણ પથારીએ હોય કોઈ માતાજીનો ભુવો નાનો બાળક હોસ્પિટલની માલિકો વલખા મારતો અને તેથી ભુવો માતાજી સામે લાખણ માંડે હો આ તેની નવરી કરે મારી મેં તો તારું ભજન કર્યું હોય કે ન કર્યું હોય તારી કમાઈ કરી હોય કે ન કરી હોય તારી બંદગી કરી હોય કે ન કરી હોય પણ મારા 71 પેઢીની માલિકો કોઈ વડવાય હાડની કાંગસીઓ કરી હોય ને તો આ દીકરાને બેઠો કરજે ભુવાને બેઠો કરજે મારી પણ માતાજીનો ભુવો બાજે કઈ રીતે માતા એ બાજે બથામ બધી બાજવાનું નથી કેતો માતા ટકોરો કરે હા હા મેરડી હા માતાજીનો પોઠિયો માતાજીનો ભુવો એક પ્રતીક છે પણ દુનિયાની માલિકો જો ભલું થાય તો ભલે નકર ભુવાનો ઉકેડો કરે ગમે કચરો નાખે તમારી કરણી દેવાનું કે ભલું થાય અને માતાજીનો ટાઈમ થોડોક આગા પાછો થાય એટલે કુટુંબ અવરું અવરું હાલવા મળે અને ભુવાનું કે આપણો ભુવો કોકની માતા ધૂણે કોકની કરિયા ધૂણે છે ભલું થાય તો ભલે ભુવા માથે કચરો નાખે ઉકેડો ગણે છો વસ્તી
અને ભુવાને જેને ખાવું હોય માતાજીનું બાનું જેને ઓઢવું હોય એ સંદર્ભ એક લઈ ગયો દુનિયા આમ બોલે કુટુંબ આમ બોલે તેમ બોલે તમારામાં સહનશીલતા હોય તો જ ભુવા થજો નકર ખાતા નહીં હા મેરડી હા પેઠીના વડવાએ કોકડી મારી તને જમાડી હોય આગળ માતાજીના ભુવા હતા મોટા અંબોડા રાખતા ભુવા ગોળે જો બેઠા છે અંબોડા રાખે એને હંજવારી કાઢ્યો ભલે આપણી બંદગી એવી નથી પણ આ એક ભાવ પ્રગટ થાય છે માતાજીના હાવણીઓ નથી બા મોર પીસાઈ નતા તેથી મોટા વાળ હોય ને વાળાથી હંજવારી કાઢે આવી ભક્તિ હતી આપણે જો સુખી હોય ને આપણે 71 પેઢીમાં કોઈ વડવાએ હારી કમાઈ કરી હોય હે કોઈ વડવાએ બંદગી કરી હોય તો આપણી માતા આપણને ખુશી રાખે રાજી રાખે આપણા વડવાની પૂર્વજોની કમાઈ હોય તો માતાજીનો ભુવા હાડની કાંગીશું કરે સાતીમાં 9 થી ભુવા ઝવેરા વાવે મોઢામાં પાણી નો લી અન્ન નો લી મારા 71 પેઠીના વાડવાની પુનાઈ મારી વસ્તીમાં આ દુઃખ પડ્યું છે તેથી માતાજીનો ભૂ આંતેડીને અવરી કરે માતાજી નાભીથી આવે ક્યાંથી ગળેથી નહીં આ નાભી કમળ અવરી ભૂવો કરી નાખે આંતેડીને અવરી કરે તેથી માં આવે અને તેથી ભલું કહે સાઉન્ડ બરાબર માનતો હતો મારી આવી ટેવ રમતી હોય અને મારી તારી હાથે સમજી જા અને મારી વાત તારું કુટુંબ મારી તને પાવલીનો કરે અને મારી તું સમજી જા તું સાઉન્ડ જેવું ધરમ છો મારી હાથે તને પૂછીએ મારી અને મારી આજથી મારી જો આ બેઠી છો મારી અને આજથી મારી હામ ખાઈ લે દાદા હું એ રસ્તે કોઈ દી નહીં સરું હું સાઉન્ડ જેવું ધરમ બોલું છું મારી બેઠી જા વસન મેકતી રહેજો પછી મારે એ રસ્તો મને મેકવો પડશે તારે આજે મેકવો પડશે ને કાલે મેકવો પડશે વગાડો થાઉં શેકરી વાહેથી મારી ડગો કરતી નહીં કા મારા વડવા ફેરી ફરગ માં વઈ ગઈ હોય કા ક્યાંક તને માથા મોઢાએ દાણીને લીધી હતી હોય મળી મેકવું પડશે ક્યાં કણે દીધા છે બોલે બધા જા જો જો ખરેખર સાઉન્ડ ને માનતા એમ નથી ભાઈ સાઉન્ડ દીધું વસન તું હલવાઈ જાય હા તાર કુટુંબ નીકળી જાય અને તું ભરાઈ જાય અત્યારે કુટુંબ હલવાનું તો તું નીકળી હાલી ગયો આ ચોખવટ વાત સાઉન્ડ ના અમે એ માની અમે માનધારી છે ખોટું ન બસ અમે મારી હાથો કેવી કે ભાઈ ગમે એટલે એસપી ઉભા કેવું કરો એટલે પછી અમે ખોટું હોય હા મારી સાઉન્ડ સાઉન્ડ છે હો પછી બોલે છે હવે તારા મનથી હજી વિચાર કરી લેજે મન પાર કે પાદર લઈ મન શેતરી ડગો કરીશ નહીં રીરી ખમા કરું તો માનજા હું પ્રમાણ કોની સાંભળતે બોલો ભલો મારા વડવાની મૂડ્યું મારા પરમાર ના પેટ લાગી દે તને હાલ કેવાનું વધાર નહીં તાર ભૂવો છે મને અંતરિયાળ લઈ ડગો કરીશ નહીં રે તું ભૂલ કરી જો અગર તારી જેવું ક્યાંય અમે લોટામાં લીટા ન કરી નાખે તો ઉપર મારી સાંભળ જેવું મારા
ગુમ ખૂટા મારા ભાઈ હું ખૂટા મારા ભાંડરું ખૂટા એ મારી પરમારની ચામુંડ તારે ખૂટવાનો વગાડ નહીં મારી ના ખા કરી જા એટલે અગર ફમાનો ન ફડારી દઉં ને તો હું પરમાર કુલની સાવણ દેવું ના મારી ખમા બોલો મારી બોલો એ ભુવા, અરે આ તારી માએ એક ઉભો છે એનું તો કાર્ય કરી નાખ અને લોકોને હોમાં હો નો કરી નાખું તો પરમાર કુલની સાવણ વધી તમારે કહેતો ખમા ખમા ખોળાયું રોવે છો આયા ખમા જોજે મારી આ દીકરી રોવે જોઈએ હો મારી કે જે આ વસ્તુ છે એ કામ ઘડી ખમો તમે ખોળાયું રોવે છે જોજે તમારે આવડે લોસી રાખ્યા તારા ઘરે મુકતું હોય તો વાત કરી બે અલે ભાઈ હોલ નો વચન રાખી મારા ભાઈને સુખી કરે બસથી મારે કોઈ નથી જોતું. અમારા લીલાને પાણી પીતું તેમાં એને છૂટા કરી દીધું. બીજું કાંઈ ન જોઈએ બસ. સાઉન્ડ બોલશે બોલવા જેવું નહીં. આપણે રેડી બોલવાનો સાવ અત્યારે આજે આજે બોલે રસ્તો બોલો મારી બોલો નિવેદ વગરની ઊભી છું. વાહ ભાઈ. ખમા, ખમા. વાહ મારી વાહ જવાની કરી દો અને મોટામાં મોટા કરી દો તો માન જવું છું પ્રમાણ કુલની સાવણ હું તો સાથે લાલકુ મારી ગયા ખા કરી ગયા એટલે બે બબે કંચોતર વિયા ગયા ખમા ખમા મારી જવું ઠીડા મસાલની સાવણ બોલું મારી ભણિયામાં તો ખા કરી જાય તો સાવણ ને ગોળ બે જાય હા મારી હા જવાની કરી દો મારી કુહાસના કકડાટ ના વિરાગ ની માજા મુંડા મારી ને નહીં મારે વડવાએ કોકદી હકના નિવન જમાડ્યા હોય તો હાજેલા કર્યા રામ કરીશ નહીં અરે રે મારી પરમારની ચામુંડા પાણીમાં પધરાય એવો છો ને પાણીમાં થોડી જાવત માનજે હું પરમાર કુલની સામે બોલું બે હાથી છે અને રાખ બે હારવાની ટીમ બચેથી વાયદો હતો બે હારવાનો ખમા ભૂલી ગયા ભૂલી જા નો બે હાર્યું ત્યારે મારી પાત્રની ભૂલ છે ટીમ બચેથી વાંચતા ગાજતા બે હારવાનો બિહારવાળા હતા વાંચતે ગાજતે આખું ખોલીને બોલજે મારી હા મળીએ હા જોઈ વિચારી અને બિહારો છે એમાં કોઈ ના નહીં હા પણ આ કામ કરી આવ્યા પછી વાત છે ઘરના મોભી નો હાલે તો પણ શું કરે પણ તો કહી દે અમે આ કરીને લેતા આવજો અમારે ઊભું રહેવું પડે. કરવા હતા મારી અને મારે ગુરુ દત્તાત્રેયની ટોપ સીટવી જો મોમૈયા કહી દીધું હોય દાદા બાપ ગુરુ દત્તાત્રેયની ટોપ સીટવી છે ઓહો અને વધારે ન ઉભા રહ્યા મારી વગાડો દેવ સાવણી દાખલો કાઢો મારી જશોભલ કે મારવાડમાં પડ્યો મૈયા અરે રે મારી ગાયું ભેંસું મારી મકોડા ચરે પણ માતા ભરતતીન પોતાના બાળ એ પણ સમુદ્રો ઉતરાવીને માચા મુંડા
જવા દેશ નહીં મારા પરમારના પેટ લાની દેવી મારી કઈ ભાત જો તો કેતી હજી કાંઈ ભાન છે તમારી ભાગી જાય છે બધું. આ કાર્ય કરી દે પાત્ર ફોન કરી દે તો આ કાર્ય કરી દે લો હવે કરી દિવસમાં ઘણા કનડિયાનો કરી દો તો બરાબર ઈ સાંભળે બરાબર બીજું બોલો આ મારી ભૂલ ક્યાંથી છે મારી ખબર છે ને લે મારી વસંત મારો શાયર ના હસડારી મારો હિરિયા હિરિયા સુડના વિરાગની દેવી રે મારા જીવનિયા જગમાલના કોઈ પાવાની દેવી તનવારી જવું રે હા મારી હા જીવન જગમાલો કે દેવી કાકા ખૂટે મારા પટમ ખૂટે મામાન ખૂટે મોહાર ખૂટે એ માં નાના હતા તેને મેલી માવતર વૈયા ગયા કાકા કુટુંબ હંગરે નહીં લોધારા બે ભાઈઓ બની ગયા ટકનું અનાજ નથી મારી કાકા કુટુંબ ભાઈઓ ભાંડરું જાકારો આપે છે અમે જાય તો અમે બે ભાઈ ક્યાં જાય ખારી ખાવડ માં રોયલ માંડા મારા બાપની દેવી એ મારી ગઢવારી દેવી મેલડી તનવારી જવું મારા જીવણિયા જગમાલના ગાંડા મલારની દેવી રી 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 મારા હરખા ખાલડિયાના દીદારની દેવી રી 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 મેદની માલિકો જો તમારી દેવને ભેળે લઈને આવ્યા હોય અને ગુજરની દેવ સામુના આ લીલાગર માંડવાની માલિકો જો તમારી દેવીને ભેળે લઈને આવ્યા હોય એક